Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get the solved examples daily. And don't forget to like. Today we will see about the third method of flexible budget. That is when two or more than two capacity is given. જ્યારે બેથી વધારે કેપેસિટી આપી હોય ત્યારે આ મેથડ ફોલો કરવાની અને એક્ઝામમાં મોસ્ટ પ્રોબેબલી આ જ મેથડ પૂછાય બી છે. Right, so let's start with our first sum. Vishal Limited produces 5,000 units of a certain product at 100% capacity. 100% capacity કેટલી units produce થાય છે? 5,000. The following information is obtained from the books of account. Books of account માંથી જાન્યુઆરી અને ફેબ્રુઆરીની ઇન્ફોર્મેશન મળે છે. Production 3,500 units, 4,500 units. Direct material, rate of direct wages per hour, repairs and maintenance, daily expenses, consumable stores, salaries, inspection and depreciation. Okay, the rate of production per hour is 10 units. You are required to compute the cost of production and total cost per hour. Okay, total cost per unit and total cost godanj at 60%, 80% and 100% capacity. ઓકે, તો આવા સમ માટે પહેલાં બે સામસામાના પેજ લઈ લેવાના એન્ડ વી હેવ ટુ સ્ટાર્ટ વિથ વર્કિંગ નોટ્સ. અને આપણે એઝ ગિવન ઇન ધ ક્વેશ્ચન આપણે પહેલાં સેગ્રીગેટ કરી નાખવાનું. 3 ટાઈપ્સ ઓફ કોસ્ટ છે આપણને ખબર છે, વેરિયેબલ, સેમી વેરિયેબલ અને ફિક્સ્ડ કોસ્ટ. તો વેરિયેબલ જે વર્ડની આગળ ડાયરેક્ટ વર્ડ આવશે, જે બી ઓલા પર્ટિક્યુલર્સમાં આગળ ડાયરેક્ટ વર્ડ આવશે, ડાયરેક્ટ વેજીસ, ડાયરેક્ટ મટીરિયલ, ડાયરેક્ટ એક્સપેન્સીસ, અધર ડાયરેક્ટ એક્સપેન્સીસ જે બી હોય, તો એ બધા કેવા કહેવાશે? વેરિયેબલ કહેવાશે. પછી આપણે જોઈએ તો બે વસ્તુ, બે ઓલી જે આપેલું હોય એમાં બંને સેમ હોય. આ 12,000 સેમ છે, અહીંયા 5,000 સેમ છે. તો જેમાં બંને અમાઉન્ટ સેમ હોય તો એ કેવા કહેવાશે? ફિક્સ્ડ એક્સપેન્સીસ કહેવાશે. અને બાકીના બચ્યા હોય એ સેમી વેરિયેબલ હશે. રાઈટ, તો આવી રીતે પહેલાં આપણે સેગ્રીગેટ કરી નાખવાનું, વેરિયેબલ, સેમી વેરિયેબલ અને ફિક્સ. તો વેરિયેબલમાં પહેલું ડાયરેક્ટ મટીરિયલ. તો પહેલાં આવી વર્કિંગ નોટ બનાવવાની રહેશે. આપણે તો આવી વર્કિંગ નોટ બનાવશું. તો ડાયરેક્ટ મટીરિયલ મને કેટલું કીધું છે? તો 35,000 અને 45,000. તો વર્કિંગ નોટમાં પર્ટિક્યુલર્સ આપણને યુનિટ્સ ઓફ પ્રોડક્શન કેટલા આપ્યા? 3,500 એન્ડ 4,500 એ લખવાના કેલ્ક્યુલેશનની કોલમ. તો જે ડાયરેક્ટ મટીરિયલ આપ્યું છે લખી નાખ્યું 35,000 એન્ડ 45,000 ડિવાઈડ બાય 3,500 એન્ડ 4,500 જે યુનિટ આપેલી છે એ. એટલે બંનેનો આન્સર પર યુનિટ 10 આવી ગયો. ક્લિયર? તો આપણે ડાયરેક્ટ મટીરિયલ છે તો પહેલાં આપણે આવી રીતે ડ્રો કરીએ છીએ, એ જ રીતે ફ્લેક્સિબલ બજેટ ડ્રો કરી દેવાનું. વેરિયેબલ એક્સપેન્સીસથી સ્ટાર્ટ કરીએ તો ડાયરેક્ટ મટીરિયલ આપણે કોઈ બી ત્રણમાંથી સ્ટાર્ટ કરી શકીએ. ઇટ્સ ઇઝી ફોર વેરિયેબલ. તો ડાયરેક્ટ મટીરિયલ પર યુનિટ બધાની સેમ હોય. આપણને ખ્યાલ છે કે વેરિયેબલની પર યુનિટ સેમ હોય, સેમી વેરિયેબલમાં ડુ એઝ ડિરેક્ટેડ અને ફિક્સ્ડ હોય એમાં ટોટલ અમાઉન્ટ સેમ હોય. તો ડાયરેક્ટ મટીરિયલની પર યુનિટ 10 10 10 લખી નાખવાની એટલે ટોટલ અમાઉન્ટ આપણને મળી જશે. એ કેવી રીતે મને આ યુનિટ્સ આવ્યા એ બી ડાઉટ હશે. તો આમાં કીધું છે ક્વેશ્ચનમાં 100% કેપેસિટીએ મારી 5,000 યુનિટ પ્રોડક્શન થાય છે. તો 60% કેટલા? તો ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીને મને આ 3 યુનિટ્સ મળી જશે. ક્લિયર? તો ડાયરેક્ટ મટીરિયલનો પર યુનિટ 10 આવી ગયો તો ટોટલ બી મને મળી જાય. સેકન્ડ, લેબર. તો મને શું કીધું છે? રેટ ઓફ ડાયરેક્ટ વેજીસ પર અવર કીધી છે 50 અને 50. અને બીજું શું કીધું છે? રેટ ઓફ પ્રોડક્શન પર અવર ઇઝ 10 યુનિટ્સ. તો પ્રોડક્શન 1 કલાકમાં 10 યુનિટ પ્રોડ્યુસ થાય છે અને 1 કલાકનો લેબરનો ચાર્જ કેટલો છે? 50. તો શું કે આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન આવી રીતે કરી શકીએ વર્કિંગ નોટમાં કે 10 યુનિટ્સ ₹50 થતા હોય 1 કલાકે. તો 1 યુનિટના કેટલા થાય? તો ક્રોસ મલ્ટિપ્લિકેશન 50 × 1 / 10. તો 5 યુનિટ્સ, 5 રૂપીસ પર યુનિટ થયું કહેવાય મારી કોસ્ટ. તો ડાયરેક્ટ લેબર 555 પર યુનિટ, કેમ કે વેરિયેબલમાં પર યુનિટ સેમ હોય. તો ટોટલ આપણને મળી જાય 5 × 3,000, 5 × 4,000 એન્ડ 5 × 5,000. ક્લિયર? નેક્સ્ટ મને શું છે? તો કે મારું વેરિયેબલમાં ડાયરેક્ટ એક્સપેન્સીસ છે
રાઈટ. એ કેટલું છે 10,500 એન્ડ 13,500. તો આમાં 10,500 ડિવાઈડ બાય 3,500 આપણે જે આપેલી છે નંબર ઓફ પ્રોડક્શન એ, એટલે પર યુનિટ મળી જાય. અને 13,500 ડિવાઈડ બાય 4,500 એટલે કે બંનેનો આન્સર વેરિયેબલમાં છે ને સેમ જ આવે, એટલે પર યુનિટ 3 રૂપીસ થઈ ગયું. તો ડાયરેક્ટ એક્સપેન્સીસ 3 ઇન્ટુ 5,000, 3 ઇન્ટુ 4,000 એન્ડ 3 ઇન્ટુ 3,000 ટોટલ અમાઉન્ટ મળી જશે. રાઈટ. હવે મને આમાં વેરિયેબલનું કશું જ લાગતું નથી. આ ડાયરેક્ટ મટીરિયલ વેરિયેબલ હતું, આ વેરિયેબલ હતું અને ડાયરેક્ટ વેરિયેબલ હતું. હવે બીજું શું આવે છે લાઇનમાં, તો કે રિપેર અને મેન્ટેનન્સ આવે છે. તો એ મારું સેમી વેરિયેબલ છે કેમ કે આ બંને યુનિટ ડિફરન્ટ છે. બીજું કન્ઝ્યુમેબલ સ્ટોર, તો હું એને સેમી વેરિયેબલની જેમ જ કાઉન્ટ કરીશ કેમ કે બંને ડિફરન્ટ છે. સેલરી સેમ છે તો એ મારું ફિક્સ્ડ કહેવાય. ઇન્સ્પેક્શન તો કે સેમી વેરિયેબલ બંને અલગ છે, અને ડેપ્રિસિએશન સેમ તો ફિક્સ્ડ. રાઈટ. તો હું સેમી વેરિયેબલમાં પહોંચી. હવે તો રિપેર અને મેન્ટેનન્સ મને 8,000 ને 9,000 આપેલા, તો હું રિસ્પેક્ટિવલી લખી નાખીશ 8,000 અને 9,000. ઓકે. તો મને ખબર છે આ ટોટલ કોસ્ટ આપી છે. ટોટલ કોસ્ટ એટલે કેવી રીતે થાય, સેમી વેરિયેબલમાં બંને હોય ફિક્સ્ડ અને વેરિયેબલ. તો ટોટલ કોસ્ટ આપેલી છે તો એનો મતલબ વેરિયેબલ હશે ને ફિક્સ્ડ હશે. તો મને આવડે કે વેરિયેબલ કોસ્ટ પર યુનિટ હું કઈ રીતે ફાઇન્ડ આઉટ કરું. વેરિયેબલ કોસ્ટ પર યુનિટ આપણે એટલે કે જે અમાઉન્ટ આપી હોય, ઓકે, એનો ડિફરન્સ. આ ટ્રાયંગલ છે એ શું ઇન્ડિકેટ કરે છે, ચેન્જ ઇન અમાઉન્ટ. ચેન્જ ઇન અમાઉન્ટ એટલે કે 9,000 અને 8,000 વચ્ચેનો ડિફરન્સ. અને આ ચેન્જ ઇન યુનિટ અથવા તો કેપેસિટી, અહીંયા યુનિટ આપેલી છે આપણને, રાઈટ. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ અને ચેન્જ કહેવાય. અથવા તો અહીંયા યુનિટ આપી હોત 50 ને 60, તો એ બંને વચ્ચેનો ડિફરન્સ એટલે કેપેસિટી કીધી છે. ક્યારેક યુનિટની બદલે અહીંયા પર્સન્ટેજ આપેલા હોય કે આટલા પર્સન્ટેજ, તો આપણે એ કેપેસિટીનો ડિફરન્સ લાવે. એટલે વેરિયેબલ પર યુનિટ કેવી રીતે મળશે, 9,000 માઇનસ 8,000 એટલે કે ચેન્જ ઇન અમાઉન્ટ ડિવાઈડ બાય 4,500 માઇનસ 3,500. 9,000 માઇનસ 8,000 કેટલા થાય, 1,000 થાય. અને 4,500 માઇનસ 3,500 એટલે કે એ બી 1,000 થાય. 1,000/1000 એટલે કે 1 આવ્યું. તો વેરિયેબલ પર યુનિટ મારું 1 છે. મારી યુનિટ્સ કેટલી છે અહીંયા 3,500 અને અહીંયા 4,500. તો 8,000 માઇનસ 3,500 એટલે 4,500 મળશે ફિક્સ્ડ. ટોટલ માઇનસ વેરિયેબલ કરું એટલે મને અહીંયા ફિક્સ્ડ મળે. 9,000 માઇનસ 4,500 એટલે કે 4,500 ફિક્સ મેળવું. અગેન મારી આ ફિક્સ્ડ છે ને સેમ જ રહે. ફિક્સ્ડ બધાની કેવી હોય, સેમ હોય. તો હવે એને પાછું ફ્લેક્સિબલ બજેટમાં મેન્શન કરીશ. રિપેર એન્ડ મેન્ટેનન્સ ફિક્સ્ડ અને વેરિયેબલ. ફિક્સ્ડ મારું 4,500 એ ટોટલના કોલમમાં લખી નાખીશ. 4,500 ડિવાઈડ બાય 3,000 એટલે પર યુનિટ આવશે, ડિવાઈડ બાય 4,000 અને ડિવાઈડ બાય 5,000 એટલે પર યુનિટ મળી જાય. વેરિયેબલ કોસ્ટમાં પર યુનિટ 1 1 1 આપણે જે ગોઈતા હતા એ સેમ રહે. તો 1 ઇન્ટુ 3,000 3,000 રહેશે, 1 ઇન્ટુ 4,000 4,000, 1 ઇન્ટુ 5,000. સો આઈ વિલ ગેટ ફોર રિપેર એન્ડ મેન્ટેનન્સ. સો નેક્સ્ટ ઇન રો મારું શું છે, કન્ઝ્યુમેબલ સ્ટોર્સ છે. તો કન્ઝ્યુમેબલ સ્ટોર્સની વર્કિંગ નોટ. તો આપણને 3,500 ને 4,500 આપ્યા છે તો એ મેન્શન કરી દીધા. હવે વેરિયેબલ પર યુનિટ ગોતવું છે તો 4,500 માઇનસ 3,500 જે આપ્યા છે એનો ડિફરન્સ ડિવાઈડ બાય જે આપણી યુનિટ્સ ઓફ પ્રોડક્શન આપી છે એનો ડિફરન્સ એટલે કે 1 પર યુનિટ આવ્યું. તો વેરિયેબલ કોસ્ટને હું લેસ કરું, પર યુનિટ 1 છે એટલે 1 ઇન્ટુ 3,500 ને 1 ઇન્ટુ 4,500 એટલે આવ્યું. તો આમાં મારું ફિક્સ્ડ કંઈ આવતું નથી લેસ કરું તો એનો મતલબ એમ થયું કન્ઝ્યુમેબલ સ્ટોર્સ છે એ પૂરેપૂરા વેરિયેબલ છે. તો હું એને અહીંયા વેરિયેબલમાં મેન્શન કરું છું. પર યુનિટ 1 1 અને 1 ઇન્ટુ 3,000, 1 ઇન્ટુ 4,000 અને 1 ઇન્ટુ 5,000. રાઈટ. નેક્સ્ટ ઇન રો છે મારે ઇન્સ્પેક્શન ફોર સેમી વેરિયેબલ 3,000 and 3,600. 3,000 and 3,600 માઇનસ વેરિયેબલ પર યુનિટ. વેરિયેબલ પર યુનિટ 3,600 માઇનસ 3,000 અને 4,500 માઇનસ 3,500 એટલે પર યુનિટ 0.6 આવ્યું. તો 0.6 ઇન્ટુ 3,500 અને 0.6 ઇન્ટુ 4,500 એટલે મને વેરિયેબલ મળશે 2,100 and 2,700. લેસ કરો એટલે ફિક્સ એક્સપેન્સીસ મળી જશે 900 and 900. આ બંને સેમ જ હશે એને હું આમાં મેન્શન કરી દઈશ. ઇન્સ્પેક્શન ફિક્સના 900 900 ટોટલની કોલમમાં પર યુનિટ ગોતી લેવાનું. વેરિયેબલ આમાં મૂકીશ 0.6 0.6 0.6. ઓકે.
નેક્સ્ટ મારે ફિક્સ્ડ બચ્યા હતા, સેલરી 12,000 એન્ડ ડેપ્રિસિએશન 5,000. તો એ ફિક્સ્ડ છે એ ટોટલના કોલમમાં જ મૂકીશ અને પર યુનિટ ગોતી લઈશ. પછી હું એ વેરિયેબલને એ કહીશ, સેમી વેરિયેબલને બી અને ફિક્સ્ડને સી. તો ટોટલ ઓફ એ, ટોટલ ઓફ બી એન્ડ ટોટલ ઓફ સી કરું. ઓકે, ત્રણેયના અલગ અલગ કરીશ. તે પછી એ પ્લસ બી પ્લસ સી કરું એટલે મને ટોટલ કોસ્ટ મળી જશે. રાઈટ. Now let's move to the next question. The following particulars are available from the records of Sashak Limited. Production આપણને 6,000 8,000 આપ્યું છે. ડાયરેક્ટ મટીરિયલ, ડાયરેક્ટ વેજીસ, ડાયરેક્ટ એક્સપેન્સીસ, ઓવરહેડ્સ, રિપેર એન્ડ મેન્ટેનન્સ, રેન્ટ, ડેપ્રિસિએશન, ઇન્સ્યોરન્સ એન્ડ પાવર આપેલું છે. વર્ડની આગળ ડાયરેક્ટ છે એટલે એ બધા વેરિયેબલ કહેવાશે. અમાઉન્ટમાં ચેન્જ છે એ બધા સેમી વેરિયેબલ કીધા છે. હવે સેમ અમાઉન્ટ છે એ બધા ફિક્સ્ડ. The following increases in the cost are expected during the year. All the variable expenses by 5%. એટલે શું કીધું છે, ફ્લેક્સિબલ બજેટમાં તમે જ્યારે અમાઉન્ટ મૂકો ને તો વેરિયેબલ એક્સપેન્સીસને 5%થી ઇન્ક્રીઝ કરીને દેખાડવાની છે, અને વેરએઝ ફિક્સ એક્સપેન્સને 10%થી ઇન્ક્રીઝ કરીને ફ્લેક્સિબલ બજેટમાં શો કરવાની છે. તો ટોટલ પ્રોડક્શન એટ 100% capacity is 10,000 units. Prepare a flexible budget at 90% and 100% capacity. તો 100% એ 10,000 હોય તો 90% એ 9,000 હોય. સો લેટ સ્ટાર્ટ વિથ ધ વર્કિંગ નોટ. ડાયરેક્ટ મટીરિયલ 1,50,000 અને 2 લાખ ડિવાઈડ બાય 6,000 અને 8,000. તો પર યુનિટ 25 મળ્યું. 25 5% ઇન્ક્રીઝ કરીને દેખાડવાનું છે એટલે 26.25 આપણે ફ્લેક્સિબલ બજેટમાં શો કરશું. પર યુનિટ 26.25 ટોટલ આપણને મળી જાય. નેક્સ્ટ ડાયરેક્ટ વેજીસ 72,000 અને 96,000 ડિવાઈડ બાય 6 અને 8,000 તો 12,000 મળશે. પ્લસ 5% કરીને દેખાડવાનું છે એટલે 12.6. તો અહીંયા 12.6 પર યુનિટ. વેરિયેબલ છે એટલે પર યુનિટ સેમ રહેશે. સેમી વેરિયેબલમાં ડુ એઝ ડિરેક્ટેડ અને ફિક્સ્ડમાં ટોટલ અમાઉન્ટ સેમ રહે. ડાયરેક્ટ એક્સપેન્સીસ 48,000 અને 64,000 ડિવાઈડ બાય 6,000 અને 8,000 એટલે 8 આવશે. ઓકે, અને 5% ઇન્ક્રીઝ કરીને એટલે કે 8.5. તો અહીંયા 8.5 પર યુનિટ. પછી ટોટલ ઓફ વેરિયેબલ એક્સપેન્સીસ વિલ બી માય એ. હવે સેમી વેરિયેબલ એક્સપેન્સીસમાં ઓવરહેડ્સ કેટલું આપ્યું છે 80,000 અને 1 લાખ. તો એ ડિફરન્સ બિટવીન 80,000 અને 1 લાખ ડિવાઈડ બાય ડિફરન્સ ઓફ 8,000 એન્ડ 6,000 એટલે મને 10 આવશે. હવે રિમેમ્બર મારે ઇન્ક્રીઝ કરવાના છે ક્યારે, જ્યારે હું ફ્લેક્સિબલ બજેટમાં શો કરું. અહીંયા તો 10 આવ્યા એ જ મારે લખવાના જ પર યુનિટ. 10 into 6,000 and 10 into 8,000 વેરિયેબલ મળી જાય. તો 80,000 minus 60,000 20,000, 1 lakh minus 80,000 20,000 ફિક્સ સેમ આવે. હવે મને શું કીધું છે, વેરિયેબલ મારે 5% ઇન્ક્રીઝ કરીને શો કરવાના છે અને ફિક્સ મારે 10% ઇન્ક્રીઝ કરીને શો કરવાના છે. તો ફિક્સમાં મેં 22,000 લખ્યું, 10% ઇન્ક્રીઝ કરીને દેખાડવાનું હતું એટલે. અને વેરિયેબલ 10.5 પર યુનિટ. નેક્સ્ટ રિપેર એન્ડ મેન્ટેનન્સ 10,000. ઇઝ ધેટ રાઇટ? 48 and 60,000 એ બંનેનો ડિફરન્સ એન્ડ ડિફરન્સ ઇન ધ યુનિટ્સ એટલે મને 6 પર યુનિટ મળી ગયું. 6 into 6,000 6 into 8,000 વેરિયેબલ મળી જશે. એને ડિફરન્સ કરવું એટલે મને ફિક્સ મળી ગયું. હવે મારે શો ફ્લેક્સિબલ બજેટમાં કઈ રીતે દેખાડવાનું છે, તો 6 + 5% એટલે કે 6.3 અને ફિક્સ્ડ 12,000 + 10% એટલે 13,200. રિપેર એન્ડ મેન્ટેનન્સ 13,200 ફિક્સ્ડમાં અને 6.3 પર યુનિટ વેરિયેબલ. નેક્સ્ટ ઇઝ પાવર 40,000 અને 50,000 ડિફરન્સ એનો અને ઉપર યુનિટ્સનો એટલે મને 5 રૂપીઝ મળી જાય. તો વેરિયેબલ પર યુનિટ 5 છે. 5 into 6,000 5 into 8,000 30 and 40 બંનેને લેસ કરું તો મને 10,000 ફિક્સ મળી ગયું. હવે મારે ફ્લેક્સિબલ બજેટમાં કઈ રીતે શો કરવાનું છે, 5 + 5% એટલે કે 5.25 અને 10,000 + 10% મીન્સ 11,000. તો રિપેર મારું કેટલું છે, ફિક્સમાં 11,000 અને વેરિયેબલ પર યુનિટ 5.25 અને ટોટલ ઓફ સેમી વેરિયેબલ મારું બી મળશે. રેન્ટમાં મારે શું કીધું છે, રેન્ટ મારી ફિક્સ છે એ 1 લાખ કીધી છે. મારે શો કેટલાય કરવાનું છે 10% ઇન્ક્રીઝ કરીને 1 લાખ + 10% 1,10,000 પર યુનિટ ગોતી લેવાનું. પછી ડેપ્રિસિએશન 75,000 + 10% દેટ ઇઝ 82,500 એન્ડ ઇન્સ્યોરન્સ 50,000 છે.
પ્લસ 10% એટલે 55,000 પર યુનિટ ગોતી લઉં અને તો ફિક્સ્ડ એક્સપેન્સનું ટોટલ સી મળે. ટોટલ ઓફ એ પ્લસ બી પ્લસ સી મારું ટોટલ કોસ્ટ મળ્યું. રાઈટ. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ વન. મારું નેક્સ્ટ શું છે? ધ ફોલોઈંગ ઇઝ ધ બજેટ ઓફ શ્રી રંગકૃપા ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. મને 3 ડેટા આપેલો છે. ઓકે. ડાયરેક્ટ મટીરિયલ, ડાયરેક્ટ વેજીસ, એક્સપેન્સીસ, ફેક્ટરી ઓવરહેડ્સ, ઓફિસ ઓવરહેડ્સ એન્ડ સેલિંગ. 3 અલગ અલગનું આપેલો. શું કીધું છે? એટ પ્રેઝન્ટ કંપની વર્ક્સ એટ 50% લેવલ ઓફ પ્રોડક્શન. પ્રેઝન્ટ લેવલ આપણું 50% છે. એટ પ્રેઝન્ટ સેલિંગ પ્રાઇસ ઓફ ધ ટોટલ સેલ્સ ઓફ ધ પ્રોડક્શન ઇઝ 5 lakh. પ્રેઝન્ટ વેલ્યુ ઓફ સેલ્સ 5 lakh છે. All types of fixed overheads included in semi-variable are increased by 20%. ફિક્સ્ડ જે છે સેમી વેરિયેબલમાં ઇન્ક્લુડેડ એ કેટલાથી વધે છે? 20%થી ઇન્ક્રીઝ થાય છે. ઓકે. અને આફ્ટર 75% ઓફ લેવલ ઓફ પ્રોડક્શન ક્યારે ઇન્ક્રીઝ થાય છે? તો કે 75%થી ક્રોસ કરે ને એ પછી. ઓકે. It is estimated that the selling price is reduced by 5%. The company can increase the sales volume and hence the company can work at 60% and 80% level of production. Selling price કેટલાથી રિડ્યુસ કરવાની છે? 5%થી. તો પ્રિપેર અ ફ્લેક્સિબલ બજેટ ઓફ 60 અને 80%. હવે આપણને આમાં 2 આપતા એની બદલે 3 આપ્યા તો કન્ફ્યુઝન થાય કેટલું લેવાનું. તો હું 50 અને 75 લઈશ. પહેલાં 2 હોય ને 3 આપ્યા હોય ને ત્યારે પહેલાં 2 હોય ને એ જ લેવાના. બાકી જેમ કરતા એમ જ કરવાનું છે. ડાયરેક્ટ મટીરિયલ, ડાયરેક્ટ વેજીસ, ડાયરેક્ટ એક્સપેન્સીસ છે તેનું મેં ડિફરન્સ ગોતી લીધું. આ ડિફરન્સ ઇન ધ યુનિટનું. ઓકે. એ બધાને મને પર યુનિટ 1600, 2000 અને 800 મળ્યા છે. બરાબર. તો 1600 ઇન્ટુ 60, 2000 ઇન્ટુ 60 અને 800 ઇન્ટુ 60. પછી આ સેમ વિથ 80% કરું એટલે મને મળી જશે લાઈક 1600 ઇન્ટુ 60 કરો એટલે 9600 આવે. તો વેરિયેબલ એક્સપેન્સીસનો ટોટલ કરું એટલે એ મળી ગયો. હવે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ એમાં ફેક્ટરી ઓવરહેડ્સ છે તો મને કેટલા આપ્યા છે? 50,000 અને 65,000 આપ્યા. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ અને ડિફરન્સ ઓફ કેપેસિટી એટલે મને 600 પર યુનિટ વેરિયેબલ આવી ગયા. તો મને ફિક્સ 20,000 મળશે. તો ફેક્ટરી ઓવરહેડ્સ કેવી રીતે? આમાં તો 20,000 લખ્યા પણ મને શું કીધું? 75% ઉપર જાય તો 20%થી ફિક્સ મારે ઇન્ક્રીઝ કરવાના છે. તો 20,000ના 20% ઇન્ક્રીઝ કરું તો 24,000 મળશે. વેરિયેબલ 600 પર યુનિટ, 600 ઇન્ટુ 16, 600 ઇન્ટુ 80 એટલે મને મારો રિસ્પેક્ટિવ આન્સર મળી જાય. સેમ હું ઓફિસ ઓવરહેડ સાથે કરીશ. એમાં વેરિયેબલ જ એક આવશે, ફિક્સ્ડ મારું ઓલું થઈ જશે. રાઈટ. અને નેક્સ્ટ સેલિંગ ઓવરહેડ્સ એમાંય ફિક્સ અને વેરિયેબલ છે. સો ટોટલ ઓફ એ અને બી કરું એટલે મને એ પ્લસ બી મળશે. યસ ધેર આર સમ મિસ્ટેક. આમાં ઓકે ફિક્સ છે મારું 60 અને ઇન્ક્રીઝ કરું એટલે 20,000 થાય છે. ઓકે. તો સેમ મારે ફેક્ટરી ઓવરહેડ્સની જેમ જ ઓફિસ અને સેલિંગ ઓવરહેડ્સ કરવા છે એટલે એનું ટોટલ કરો એટલે બી મળી જાય. આમાં ફિક્સ જેવું કંઈ આપ્યું જ નથી એટલે ટોટલ ઓફ એ પ્લસ બી ટોટલ કોસ્ટ મળી ગયું. સેલ્સ મારે કેટલો કીધો છે? તો હિયર ઇટ ઇઝ ધ પોઈન્ટ કે 50% કેપેસિટી મારો સેલ્સ 5 લાખ છે તો 100 એ કેટલો? તો 10 લાખ થાય. હવે મારે 60 એ ગોતવાનો છે. 60% એ કેટલો? 6 લાખ થયો. પણ મારે 5% રિડ્યુસ કરીને દેખાડવાનું. 6 લાખ માઇનસ 5% એટલે કે 5,70,000 સેલ્સ અને 10 લાખ હોય એને 80% એટલે કે 8 લાખ થાય. એને 5% રિડ્યુસ કરીને એટલે 7,60,000 સેલ્સ ટોટલ અને સેલ્સનો ડિફરન્સ કરીએ એટલે મને પ્રોફિટ મળી જશે. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ. દેટ ઇઝ વેરી મચ ઇન્ટરેસ્ટિંગ એન્ડ સમથિંગ ન્યૂ કાઇન્ડ ઓફ. ઓકે. એકદમ અલગ કાઇન્ડ ઓફ છે. આમાં આપણે સેમિસ્ટર 2ને યાદ કરવું પડશે because we have to prepare revised cost sheet. ઓકે. તો અમારો ક્વેશ્ચન છે production capacity of Maruti Company Limited is 5,000 unit at 100% activity. The particulars of the production for the year is as follows. Sales per unit 480 છે અને total sales 12 lakh છે. Rate of profit on cost price. Profit on cost આપ્યું છે. ઓકે. 331/3%.
ફેક્ટરી ઓવરહેડ્સ વેરિયેબલ છે 25% ઓફ વેજીસ છે એ 50% છે, સેમી વેરિયેબલ 40%, ફિક્સ 10% છે. ઓફિસ ઓવરહેડ્સ 75% વેરિયેબલ છે એ કેવું છે 10% ઓફ સેલ, ટોટલ અમાઉન્ટ છે 10% ઓફ સેલ છે. સેલિંગ ઓવરહેડ્સ 20% ઓફ ટોટલ કોસ્ટ, એમાં 40 ફિક્સ છે. પ્રપોર્શન ઓફ રો મટીરિયલના વેજીસ 3:2 છે. ફેક્ટરી સેમી વેરિયેબલ કોસ્ટ ઇઝ ઇન્ક્રીઝડ બાય 25% up to 80% production level and thereafter it is increased by 50%. ફેક્ટરી સેમી વેરિયેબલ કોસ્ટ છે એ કેવી રીતે છે 25% ઇન્ક્રીઝ કરવાની, ક્યાં સુધી 80% સુધી, અને 80 ઉપર જાય ત્યારે 50% ઇન્ક્રીઝ કરી દેવાની સેમી વેરિયેબલ કોસ્ટ ફેક્ટરીની. એટ 80% વર્કિંગ સેલિંગ પ્રાઇસ પર યુનિટ ફોલ બાય 10, 80% વર્કિંગ હોય ત્યારે સેલિંગ પ્રાઇસ કેટલે ફોલ થાય છે 10, અને 100% એ 20% ફોલ થશે સેલિંગ પ્રાઇસ. પ્રિપેર ફ્લેક્સિબલ બજેટ ફોર 50, 80 એન્ડ 100% ફોર મારુતિ લિમિટેડ. ઓકે, તો આમાં મારે પહેલાં તો અમાઉન્ટ જ ગોતવાની છે, આપી નથી. તો રિવાઇઝ કોસ્ટ શીટ હું પ્રિપેર કરીશ, રાઈટ. તો સેલ્સ મને કેટલો કીધો હતો એઝ પર ક્વેશ્ચન, અહીંયા 12 લાખ કીધું હતું અને આ 480 હતું, રાઈટ. 12 લાખ એન્ડ 480. મને શું કીધું છે પ્રોફિટ મારો કેટલો છે 33 ઇન્ટીજર 1/3, તો હું કોસ્ટ મારી ઓન કોસ્ટ કીધું હતું, રાઈટ. તો કોસ્ટ 100 હોય તો પ્રોફિટ 33 ઇન્ટીજર 1/3 એટલે કે 33.33 આવે, તો સેલ્સ મારો એટલો થાય. તો મારો સેલ્સ 133.33 હોય ત્યારે કોસ્ટ 100 છે, પણ સેલ્સ મારો 12 લાખ છે ત્યારે કોસ્ટ કેટલી 9 લાખ આવે. તો કોસ્ટ અહીંયા 9 લાખ લખું, પર યુનિટ મારી કેટલી આવે 9 લાખ. ઓકે, હા, પર યુનિટ ગોતવાની, તો 12 લાખ ડિવાઈડ બાય 480 કરીએ એટલે પર યુનિટ 2500 મળે. એટલે આપણે આ કોસ્ટ શીટ 2500 માટે પ્રિપેર કરીએ છીએ, એનો મતલબ ઈ થયો કહેવાય. તો 9 લાખ ડિવાઈડ બાય 2500 એટલે 360 થયું. તો આ બંનેનો ડિફરન્સ મને શું મળે પ્રોફિટ મળે 3 લાખ, અહીંયા 120. કોસ્ટ શીટ છે આપણે આમ જ લખીએ, મટીરિયલ લેબર પ્રાઇમ કોસ્ટ મળે, એમાં ફેક્ટરી ઓવરહેડ્સ એડ કરીએ એટલે ફેક્ટરી કોસ્ટ મળે, એમાં ઓફિસ ઓવરહેડ્સ એડ કરીએ એટલે ઓફિસ કોસ્ટ મળે, સેલિંગ ઓવરહેડ એડ કરીએ એટલે ટોટલ કોસ્ટ મળે, એમાં પ્રોફિટ એડ કરીએ એટલે સેલ્સ મળે. આમ જાય તો પ્લસ, એટલે સીધું આપતા હોય તો પ્લસ થાય, પણ આપણે રિવાઇઝ ઊંધેથી બનાવી છે, તો ઊંધેથી જાય તો પ્લસનું ઓપરેશન માઇનસ થઈ જાય, તો આપણે જે પ્લસ કરતા ને એ બધી જ વસ્તુ આમાં માઇનસ કરશું. ટોટલ કોસ્ટ મળી ગઈ. હવે સેલિંગ ઓવરહેડ શું કીધું હતું, તો કે ટોટલ કોસ્ટના 20%, એટલે કે 9 લાખના 20% એટલે 1,80,000 થાય, એમાં 40 ફિક્સ છે ને 60 વેરિયેબલ છે એવું કીધું છે. તો 40% એટલે કે 72,000 અને વેરિયેબલ 1,08,000. પર યુનિટ કેટલા આવે, તો કે 28.8 અને 43.2. એટલે મને આમાં હું આ વસ્તુ એડ કરું લેસ કરું એટલે મને ઓફિસ લેસ કરવાનું, આપણે ઉપર જતા હોય તો એડ કરીએ પણ હવે લેસ કરવાનું છે. લેસ કરું એટલે મને ઓફિસ ઓવરહેડ્સ ઓફિસ કોસ્ટ આટલા મળશે. ધીસ ઇઝ લાઈક ધીસ. હવે મને ઓફિસ ઓવરહેડ્સનું શું કીધું હતું, પહેલાં તો કોસ્ટ શીટ બનાવી નાખવાની, અમાઉન્ટ પછી પુટઅપ કરવાની. ઓકે, કોસ્ટ શીટમાં શું કીધું હતું કે ઓફિસ ઓવરહેડ્સ છે એ સેલ્સના 10%, સેલ્સના 10% 1,20,000, એમાં 25 ફિક્સ છે ને 75 વેરિયેબલ છે, તો 1,20,000ના 25% ઇટ ઇઝ 30,000 and it is 90,000. પર યુનિટ ગોતવા હોય તો ડિવાઈડ બાય 2,500. હવે આ વસ્તુને હું આમાંથી લેસ કરું એટલે મને ફેક્ટરી કોસ્ટ મળી જાય કેટલી 6 લાખ અને પર યુનિટ 240. હવે આ મને કંઈ આપેલું જ નથી, મને અહીંયા વેરિયેબલ શું કીધું છે, ઇટ ઇઝ 25% ઓફ વેજીસ. ફોર એક્ઝામ્પલ મારી પ્રાઇમ કોસ્ટને હું 100 અઝ્યુમ કરું તો મારી વેજીસ 2/5 × 100 થાય, કેમ કે મને રેશિયો આપેલો છે 3:2 રેશિયો. તો 2/5 × 100 કરો એટલે મને વેજીસ 40 મળે. અગર હું અઝ્યુમ કરું પ્રાઇમ કોસ્ટ 100 હોય તો વેજીસ 40. ઓકે, પણ મને શું કીધું છે વેરિયેબલ ઓવરહેડ્સ છે 25% ઓફ વેજીસ છે, તો વેજીસ 40 હોય તો એના 25% એટલે કે 10% થયા. પણ વેરિયેબલ ઓવરહેડ્સ ટોટલ ફેક્ટરી કોસ્ટના કેટલો કન્ટ્રીબ્યુટ કરે છે, આ 10 + 40 + 50 કરીએ એટલે એનો ફેક્ટરી કોસ્ટ થાય. તો આ ત્રણનો એડ કરું તો એમાં 50% છે એ વેરિયેબલ ઓવરહેડ્સના જ છે, તો 50% એ કોન્ટ્રીબ્યુશન 10 છે, તો 100 એ કેટલું થાય 20 થાય. ઓકે, તો એના ઉપરથી પ્રાઇમ કોસ્ટ 100 હોય તો ફેક્ટરી ઓવરહેડ્સ 20 થયું, આપણે અહીંયા ગોઈતું એ પ્રમાણે.
તો ફેક્ટરી કોસ્ટ કેટલું થયું? 120 થાય. ઓકે, આ એક વસ્તુ છે એ કેટલું છે કે મારે આ 50% છે ત્યારે આ વસ્તુ 10 આવે છે. આ બે કરો એટલે ટોટલ આ ત્રણનું 100 થાય. તો આખું ફેક્ટરી ઓવરહેડ્સ કેટલું છે? તો મેં કીધું અઝ્યુમ કર્યું ઇટ ઇઝ 20. 50 એ 10 હોય તો 100 એ 20 થાય, એટલે કે ફેક્ટરી ઓવરહેડ્સ મારું છે ઓકે 20. તો પ્રાઇમ કોસ્ટમાં હું ફેક્ટરી ઓવરહેડ્સ એડ કરું તો મને ફેક્ટરી કોસ્ટ મળે. તો પ્રાઇમ કોસ્ટ મારી 100 હોય તો ફેક્ટરી ઓવરહેડ્સ 20 થઈ મેં ગોઈતી. તો ફેક્ટરી કોસ્ટ 120. તો હવે મારી ફેક્ટરી કોસ્ટ 120 હોય ત્યારે મારી પ્રાઇમ કોસ્ટ 100 લીધી છે, પણ ફેક્ટરી કોસ્ટ મારી 6 lakhs છે એ તો આપણે ગોતી જ છે. તો ત્યારે મારી પ્રાઇમ કોસ્ટ કેટલી એ જોવાનું. તો ત્યારે મારી પ્રાઇમ કોસ્ટ કેટલી આવશે? ઇટ વિલ બી 5 lakh. ક્રોસ મલ્ટીપ્લાય કરીને જોઈએ ત્યારે 5 lakh આવશે અને અહીંયા ઇટ વિલ બી 200. તો આ મળી ગયું. હવે શું મળશે? મટીરિયલ મળશે. મટીરિયલ કેટલું થશે? તો કે 5 lakhના 3/5 કરવાના એટલે મટીરિયલ મળે 3 lakh અને વેજીસ મીન્સ લેબર 2 lakh મળશે. પર યુનિટ 120, પર યુનિટ 80. આ મળી ગયું. હવે વેરિયેબલ આ બંનેનો ડિફરન્સ કેટલો થાય? સોરી, ફેક્ટરી ઓવરહેડ્સ. તો એ કેવી રીતે મળશે? તો કે આ બંનેનો ડિફરન્સ છે એ જ અહીંયા આવશે. તો 6 lakh ને 5 lakhનો ડિફરન્સ 1 lakh થાય. તો 1 lakh છે એ મારું શું હશે? ફેક્ટરી ઓવરહેડ્સ હશે. 1 lakhના 50% 50,000 થાય. 1 lakhના 40% 40,000 and 1 lakhના 10% 10,000 and per unit will be 20, 16 and 4. મળી ગયું. તો આ મારી કોસ્ટ શીટ બની ગઈ અને મને મારી બધી અમાઉન્ટ મળી ગઈ. હવે એને હું ફ્લેક્સિબલ બજેટમાં પુટઅપ કરીશ. આ મારું ફ્લેક્સિબલ બજેટ છે. મટીરિયલ પર યુનિટ હું બધાની લખીશ સેમ ઓકે. એમાં ટોટલ અમાઉન્ટ નથી કન્સિડર કરવાની. કેટલાનું બનાવીશ? 50, 80 અને 100. મને બનાવવાનું કેનું કીધું છે? 50, 80 અને 100નું કીધું છે, રાઈટ. તો પર યુનિટ 120 મળી આપણને, વેજીસ 80 મળ્યા અને ટોટલ આપણે ગોતી લેવાનું. હવે ફેક્ટરી ઓવરહેડ જેમાં વેરિયેબલ સેમી વેરિયેબલના ફિક્સ આવશે. વેરિયેબલની પર યુનિટ સેમ રહેશે. સેમી વેરિયેબલમાં શું કીધું હતું? તો કે મને એમ કીધું હતું કે 80% એ 25% ઇન્ક્રીઝ થશે. તો 50 એ તો એઝ ઇટ ઇઝ 40,000 જ આવશે સેમી વેરિયેબલ. એનું પર યુનિટ ગોતી લે એટલે એ તો ગોત્યું જ છે. હવે આના 25% ઇન્ક્રીઝ થાય એટલે 50,000 આવે, પર યુનિટ ગોતી લેવાનું. અને શું કીધું હતું? 100% એ 50% ઇન્ક્રીઝ થશે. તો 40,000 ના 50 ઇન્ક્રીઝ થયા 60 થાય, રાઈટ. અને પર યુનિટ વી કેન ફાઇન્ડ. ફિક્સ તો 10,000 બધામાં આવશે. પર યુનિટ વી હેવ ટુ ફાઇન્ડ. ફેક્ટરી ઓફિસ ઓવરહેડ્સ છે એમાં ફિક્સ અને વેરિયેબલ. ફિક્સમાં 30 સેમ રહે અને વેરિયેબલમાં 36 પર યુનિટ સેમ રહેશે. નેક્સ્ટ ઇઝ સેલિંગ ઓવરહેડ્સ. તેના ફિક્સ બધામાં સેમ રહેશે અને વેરિયેબલ પર યુનિટ સેમ રહેશે. પછી આ બધાનો ટોટલ કરો એટલે ટોટલ કોસ્ટ મળે. અને સેલ્સ મને આ 12 lakhની આપેલું જ છે 480. બીજું શું કીધું હતું? તો કે 80% એ મારું સેલ 10% ફોલ થશે, પર યુનિટ ફોલ થશે. શું કીધું હતું? સેલિંગ પ્રાઇસ પર યુનિટ ફોલ્સ બાય 10%. તો પર યુનિટ 480ના 10% કરીએ એટલે 432 થાય પર યુનિટ. એટલે ઇન્ટુ 4,000 કરીએ એટલે ટોટલ મળી જાય. અને 480ના 20% રિડ્યુસ થાય. તો 480ના 20% એટલે 384. એક ખાસ જોવાનું, ટોટલ કીધું છે કે પર યુનિટ કીધું? આમાં પર યુનિટ કીધું છે. ટોટલ કરશો તો આન્સર ડિફરન્ટ થઈ જશે. એટલે ટોટલ કોસ્ટ મળી ગઈ, સેલ્સ મેં ગોતી લીધું એવી રીતે, તો મને પ્રોફિટ ઇઝીલી મળી જશે. નેક્સ્ટ વન આપણને શું આપ્યું છે? ફાઇન્ડ આઉટ ધ મિસિંગ ફિગર. 70, 80 અને 90% કેપેસિટી કીધું છે. પાવરનું 70%નું મિસિંગ છે. તો હું એની આવી રીતે વર્કિંગ નોટ બનાવી શકું 3 કોલમ. તો પાવર મને 20 અને 21,750 આપ્યું છે, બરાબર. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ તેની કેપેસિટીનો ડિફરન્સ એટલે પર યુનિટ 175 મને મળે. તો 175 ઇન્ટુ 70 કરું એટલે મને વેરિયેબલ મળી જાય. આ તો હજી મળ્યું જ નથી, રાઈટ. વેરિયેબલ મળી જાય. આ બંનેનો ડિફરન્સ પર યુનિટ આ વેરિયેબલ છે. તો આમાંથી લેસ કરું એટલે મને આમનો ફિક્સ મળી જાય. તો ફિક્સ તો સેમ જ રહે. આના 6,000 આના 6,000 આવ્યો તો આના 6,000 આવે. તો હવે આ અમાઉન્ટ ગોતવીએ તો આને હું પ્લસ કરું તો મને આ અમાઉન્ટ મળી જાય ઇઝીલી. સેમ ઇનડાયરેક્ટ એક્સપેન્સીસમાં મારો વચલી આ અમાઉન્ટ મિસિંગ છે, રાઈટ. તો હું આનો નાનો ડિફરન્સ લાવી 13,500 માઇનસ 10,000
ઓકે, અને ડિવાઈડ બાય 90/70 એટલે 150 પર યુનિટ વેરિયેબલ આવ્યું. તો 150 × 70, 150 × 18, 150 × 90 વેરિયેબલ લખી નાખ્યું. તો ફિક્સ્ડ આમાં ને આમાં 0 આવ્યું, તો એનો મતલબ આમાંય 0 હશે. તો આનો મતલબ આ વસ્તુ 12,000 આવશે મારો આન્સર. અને રિપેરમાં મને શું છે, 19,000 2,000 આપ્યા છે, આ મિસિંગ છે. તો 2,000 માઇનસ 1,900 સોરી 19,000 અને 2,000 આપ્યા. તો 2,000 માઇનસ 1,900 ડિવાઈડ બાય 80 માઇનસ 70 કરું એટલે 10 પર યુનિટ આવ્યું વેરિયેબલ. તો 10 × 70, 10 × 18, 10 × 90 એટલે વેરિયેબલ મળી ગયા. તો આમાં ફિક્સ 1,200 મળે, તો આનો મતલબ આનો ફિક્સ 1,200 જ હોય. 1,200 પ્લસ 900 2,100 આવ્યું મારો આન્સર. એ બધી આમાં પુટઅપ કરી. હવે મને સેલેરીમાં આ મિસિંગ હતું, પણ મને ખબર છે આ 10,000 ને 10,000 છે, દેટ મીન્સ સેલેરી ઇઝ ફિક્સ. એનો મતલબ 70,000 10,000 70% એ 10,000 જ આવશે. તો આ આપણું આખું ફ્લેક્સિબલ બજેટનું ચેપ્ટર હતું. આગળના વિડીયોઝ જેને ન જોયા હોય એમાં મેથડ 1 અને 2 કરી છે. ડુ રિફર દેટ. ધીસ ઇઝ ફોર ફ્લેક્સિબલ બજેટ, રાઈટ. આઈ હોપ તમને આ એક્ઝામ્પલ સમજાઈ ગયા હશે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો. આમાં જ આગળ શીખવા માટે ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ.